દેવતાઓનું કલ્યાણ કર્યું છે। બધા દેવતાઓ આવ્યા, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ નૃત્ય કરતા કરતા બધા દેવતાઓ આવ્યા છે। મારા પતિને સજીવન કરો, રતિ દેવી પ્રાર્થના કરવા લાગી। દેવતાઓએ મહાદેવની સ્તુતિ કરી છે, વંદના કરી છે। હે ભગવાન ભોળાનાથ, તમે દયાળુ છો, તમે કૃપા સાગર છો, તમે ભોળોનાથ છો, તમે ઈશ્વર છો, તમે ઈષ્ટ છો। આવી ભગવાન શિવની સ્તુતિ કરી છે વાલા। અને જ્યારે ભગવાનની સ્તુતિ થઈ, ભગવાન મહાદેવ પ્રસન્ન થયા। હવે કામદેવને વરદાન આપ્યું છે કે જાઓ કામદેવ, તમે દરેકના શરીરમાં, હૃદયમાં, પહેલા કામદેવ દેખાતો, હવે દરેકના અંદર બેઠો છે કામ। અને રતિ દેવીને કહ્યું, તમારા કામદેવ દ્વાપર યુગમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર થશે, ત્યાં બાણાસુરને ત્યાં અને ભગવાન શ્રી કૃષ્ણનો દીકરો પ્રદ્યુમન ના રૂપે કામદેવનો જન્મ થશે। રતિ દેવી કામદેવના માટે તપસ્યા કરવા જતી રહી। ભગવાન 87,000 વર્ષ સુધી તપસ્યામાંથી બહાર આવ્યા। દેવતાઓએ મહાદેવની સ્તુતિ કરી। હવે મહાદેવને લગ્નની વાત કરવી કેવી રીતે? એટલે બ્રહ્મા કે વિષ્ણુ તમે કરો, ને વિષ્ણુ કે બ્રહ્મા તમે કરો। બધા દેવતાઓ એકબીજાને કહી રહ્યા છે, એટલે સૌથી આગળ બ્રહ્માજી આવ્યા, કારણ કે બ્રહ્મ પિતામહ છે। અને બ્રહ્મ પિતામહે કહ્યું, મહાદેવ તમે શુભ વિવાહ કરો। શિવજીને લગ્નની વાત આવી। ભગવાન કહે છે, હવે મને કોણ કન્યા આપે? મારે એક અતિ અગ્નિમાં ઉમાઈ ગઈ છે। એટલે પછી ભગવાન વિષ્ણુ બોલ્યા કે મહાદેવ તમે લગ્ન કરો, અમને તારકાસુર નામના અસુરનો ત્રાસ સહન થતો નથી। આ તારકાસુરના અસુરના ત્રાસથી બચવા માટે હે ભગવાન ભોળાનાથ તમે વિવાહ કરો। બધા દેવતાઓ વિવાહની સ્તુતિ કરી છે। મહાદેવે કહ્યું એના માટે કન્યા લાવો। એટલે હવે પાછી કથા આપણે શિવ કથામાં જશું, જ્યારે જય હો એમને શાંતિથી બેસાડી દો। શ્રી કૃષ્ણ ચડાવે છે કંચન થારી ગ્રગે આવે જશોદામાં। રાણી રૂક્ષ્મણી પીર જમો જશોદાલાલ માટે હવે કહો। ચડ્યા કદમ ને હેઠા ઉતરો હે માતા જશોદા જુએ તારી વાત। હેઠા
તમને દેખું પડે એ ખાઓ કરો ને વાલા દેખું પડે એ ખાઓ કરો ને માતા જશોદાને કરવા એ ખાવું કરો ને કાન ચડ્યા કદમને જા એ ખાવું કરો ને કાન ચડ્યા કદમને જા એ ખાવું કરો
हे जाऊं करोने कान कया कदमने जान हे जाऊं करोने कान कया कदमने जान हे जाऊं करोने રાણી રુક્ષ્મણી પીરસે જમે જાદવરા સંત સાહેબ ને સાદ કર્યો રે સાહેબ હાલો ભાવે ભોજનિયા જમવા કાજ રે સાહેબ
દીકરીઓ ને સંતો પધારી અરે સાહેલી રે. સોપારી લાવો એ નથી સાહેલી રે. મેં તો આગળ ધરાયા મુકવાસ રે સાહેલી મેં તો હલો તો અરપાસ મુખવાસ એ સાહેલી રે. પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ સુધારા. પરમ ગણેશ બેસાડો રે મારા ગણેશ સુધારા. ગણેશ સુધારા ને લાગો રૂપાળા. ગણેશ સુધારા રે લાગો રે રૂપાળા. પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ સુધારા. પરમ શ્રી ગણેશ પધારો રે મારા ગણેશ સુધારા. ગણેશ સુધારા રે મોતી ફલાડા. ગણેશ સુધારા રે ઊંચી બાલાડા. પરમ શ્રી ગણેશ